नमस्कार विद्यार्थी मित्रों, वेद डिजिटल एजुकेशन में आप सर्वे मित्रों हार्दिक स्वागत है। मित्रों, आज आप जुवाना छे धोरण 12 विषय भूगोल, जेमनो पाठ 4 मानवीनी तृतीय चतुर्थक अने पंचम प्रवृत्ति, जेनो मित्रों आज संपूर्ण स्वाध्याय सोल्यूशन की चर्चा अपने आ वीडियो में करीशू। तो खास चेनल में नवा हो तो चेनल सब्सक्राइब कर देंजो, केम के अपनी चेनल में तमने धोरण 12 आर्ट्स ना तमाम विषयों जेम कि इतिहास है, पछी समाजशास्त्र है, मनोविज्ञान है, इकोनॉमिक्स है, गुजराती है, पछी राज्यशास्त्र है, हिंदी है, तो तमाम विषय मटेरियल वीडियो तमने अपनी चेनल प्लेलिस्ट में मिली जैसे। आ सीवाय गुजरात सरकार द्वारा लेवाती एकम कसोटी, आ सीवाय अपनी वार्षिक परीक्षा एटले के बोर्ड की परीक्षा पेपरों सोल्यूशन ई बधुं क्यांथी मळशे एनी चर्चा आपणे आगळ करिए। तो खास तमारा मित्रों ने पण शेयर करी देजो, जेथी करीने ए लोको पण आ फ्री एजुकेशन नो लाभ लई शके। तो जोईए प्रश्न एक छे, नीचेना प्रश्नोनो सविस्तार उत्तर आपो। तो पहेलो सवाल छे, मानवीनी तृतीयक प्रवृत्તિઓની સેવામાં મુખ્ય વિભાગો જણાવો। તો માનવીની તૃતીયક પ્રવૃત્તિ સેવામાં મુખ્ય વિભાગો નીચે મુજબ છે। પહેલું છે વ્યાપારિક વિષયક સેવાઓ। તો વેપારમાં ખરીદી અને વેચાણની પ્રવૃત્તિ થાય છે, અહીં સેવાનો ઉદ્દેશ્ય આર્થિક લાભ મેળવવાનો છે। ग्रामीण व्यापार केन्द्रों और नगरीय बजारों केन्द्र द्वारा व्यापार सेवाओं उपाय छे, अहीं छूटक अथवा जत्थाबंध व्यापार थाय छे। सौंदर्य प्रसाधनों ने समारकाम ने लगती सेवाओं पूरी पाड़वामां आवे छे। बीजू छे परिवहन सेवाओं। तो परिवहन द्वारा तैयार माल ने के काचा माल ने एक स्थले थी बीजा स्थले लई जवा माटे थाय छे। रेलवे और पाकी सड़कों में थतुं परिवहन उत्तम सेवाओं पूरी पाड़े छे। उपरांत आंतरिक आंतरराष्ट्रीय हवाई मार्ग और जल मार्ग में पण आवा गमननी सेवाओं पूरी पाड़े छे। वैश्विक व्यापार ना आ बन्ने मार्गों खूब ज महत्वना साबित थया छे। त्रीजो प्रश्न छे संचार सेवाओं। तो के शब्दों संदेशा विचारों की आपले संचार सेवाओं द्वारा थाय छे। मोबाइल इंटरनेट टेलिफोन और उपग्रहों कारण संचार सेवाओं व्यापक बनी छे। टपालनो प्रभुत्व वर्तमान में घट्यु छे। रेडियो दूरदर्शन द्वारा घटनाओं समाचार वक्ताओं वक्तव्यों समग्र विश्वना श्रोताओं माटे खूब झड़पी प्रसार थाय छे। समूह माध्यमों कहेवाय छे। चौथुं मनोरंजन सेवाओं, फिल्म दूरदर्शन रेडियो नाटक भवाई बहुरूपी साहित्य संगीत वगैरह लोकोने मनोरंजन पूरु पाड़े छे। मनोरंजन सेवाओं मानसिक तनाव दूर करीने व्यक्तिने कार्यकर्ता करवा सक्षम बनावे छे। मनोरंजन सेवाओंथी आनंद मळे छे। वर्तमान समय में पर्यटन दूरदर्शन वगैरह मनोरंजन मुख्य साधनों छे। पांचमुं वाणिज्य सेवाओं। तो के जाहिर खबरों वकीलों द्वारा अपाती कायदाकीय सलाह बैंकनी सेवाओं जनसंपर्क सेवाओं कर्मचारीना कौशलों विकसावा अपातुं प्रशिक्षण नाणाकीय व्यवहारों जाणकारो अने सलाहकारों हिसाबीनुं कारकुन वगैरह सेवाओं उत्पाद कार्य में विकास में महत्वपूर्ण निर्णय ले मददरूप बने। मित्रों, आप खाली अत्यारे जवाब चर्चा करें, पाठ की समझूती आप अलग थी वीडियो जुशु। जो आम पाठ की समझूती साथ करता जसो ए प्रश्न की समझूती लेता जसो तो वीडियो खूब लांबो थी जैसे। छठू है स्वास्थ्य और शिक्षण सेवाओं। तो स्वास्थ्य स्वराज स्थानिक स्वराज संस्थाओं राज्य सरकारों अने केन्द्र सरकार प्रजा कल्याण माटे विविध प्रकार की सेवाओं पूरी पाड़े छे। परिवहन संदेशा व्यवहार व्यापार मनोरंजन सड़क निर्माण शिक्षण सिंचाई योजना ऊर्जा उत्पादन स्वास्थ्य वगैरह क्षेत्र विशाल सेवाओं नागरिकों ने पूरी पाड़े पाड़ी तेवोना सर्वांगी विकास में मदद करे छे। उपरांत सामाजिक अने सांस्कृतिक वगैरह क्षेत्रों में सेवाओं आपे छे। सातमु छे समाज कल्याण की सेवाओं। तो महिला मंडळो ज्ञातिओ ज्ञाति संगठनों युवा मंडलों जुदा जुदा पक्षों में पोताना संगठनों पण लोकोने सामाजिक रीते आने आर्थिक सेवाओं आपवामां आवे छे। सामाजिक प्रवृत्ति द्वारा बाल चिकित्सा बेटी बचाओ पाणी बचाओ पर्यावरण जाळवणी स्त्री सक्तिकरण महिलाओनो मोभो वगैरह प्रकार की झूंबेशों चलावी सामाजिक जागृति और नवी चेतनाओं प्राण लोकों में पूरे पड़े छे। आवा संजोगों समाजों छे प्रयोगी मंडलों द्वारा समाज कल्याण माटे सेवाओं प्राप्त थाय छे। आठमुं छे नाणाकीय बचतों माटेनी सेवाओं। तो जाहिर क्षेत्रनी खानगी क्षेत्र अने सहकारी क्षेत्रनी बैंको लोकोनी नाणाकीय बचतों साचवी लोकोने आर्थिक लाभ पूरो पाड़े छे। बैंको व्यापार अने उद्योग क्षेत्रोनी नाणाकीय व्यवहारों जाळवा सहायक बने छे।
વીમા ક્ષેત્રે કામ કરતી સંસ્થાઓ વ્યક્તિના જીવન અને જાનમાલને વીમા કવચ પૂરું પાડે જ છે। દેશની ટપાલ કચેરીમાં પણ લોકોને પોતાની બચતો વધારવાનો પ્રોત્સાહન આપે છે। આ રીતે તૃતીય પ્રવૃત્તિ લોકોને વિશેષ પ્રકારની સેવાઓ પૂરી પાડે છે। મિત્રો આગળ વધીએ પહેલા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, તો જ્યાંથી તમે એને ઇન્સ્ટોલ કરી લ્યો, ડાઉનલોડ કરી લ્યો, અથવા તો પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમ ને વોટ્સઅપ ને એવું બધું ડાઉનલોડ કરો છો ને, ત્યાંથી તમારે એને ડાઉનલોડ કરી લો, સર્ચ કરશો આવી આવે એને લોગિન કરીને, એટલે કે લોગોન આવું નામ આવે એટલે એને શું કરી લેવાનું, ડાઉનલોડ। હવે પછી એને ઓપન કરશો એટલે અહીંયા મોબાઈલ નંબર નાખશો એટલે ઓટીપી આવશે, ઓટીપી નાખશો એટલે હોમ પેજ આવું આવશે। હજુ તમને અહીંયા શું મળશે, તો કે અહીંયા જેમ આપણે આગળ વાત કરીને ઇકોનોમિક્સ BA, તો આવા વિષયોનું તમને શોર્ટકટ રંગીન મટીરિયલ તમને અહીંથી મળશે। આ સિવાય જ્યારે આપણે પરીક્ષા આવશે ત્યારે ગાલા SMET પેપર સોલ્યુશન, આગળના પ્રીવિયસ યરના પેપરો એનું સોલ્યુશન, PDF બધું જ મટીરિયલ તમને અહીંથી મળી જશે। નેક્સ્ટ અહીંયા જે છે બીજું છે, ત્યાંથી તમને મળશે જે ગુજરાત સરકાર દ્વારા એકમ કસોટીનું પેપર લેવાય છે, તો એકમ કસોટીના પેપરો એનું સોલ્યુશન એની PDF બધું જ તમને અહીંથી મળી જશે। અહીંયા છે યુટ્યુબ વિડીયો છે, તો ત્યાં ક્લિક કરશો તો તમને ધોરણ 3-12 સુધીનું મટીરિયલ મળશે, એટલે કે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારું ધોરણ બતાવશે, તમારે તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, એટલે અહીંયા તમારા વિષયો ખુલશે, પહેલાં પાઠમાં જવાનું, એટલે જે પાઠ જોવો એ પાઠમાં જવાનું, ત્યાં જશો એટલે જો પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, આ સિવાય આવું કોઈ એક્સ્ટ્રા મટીરિયલ આવતું હોય એ, તો આવી રીતના મિત્રો તમને આપણી ચેનલમાંથી તમામ વિષયો, જો કે ધોરણ 3-12 સુધીનું મટીરિયલ છે અને હજી મૂકવાનું ચાલુ જ છે મિત્રો, એટલે તમને ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ રાખજો અને તમારા મિત્ર સગા સંબંધિક ભાઈ બહેન હોય એને બધાને જાણ કરજો, શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ લઈ શકે અને આપણે વધારેમાં વધારે લોકો સુધી પહોંચી શકીએ। હા, જેથી કરીને તમને પણ આંગળી સિંધિયાનું પુણ્ય છે એ મળે ને એ લોકોની જરૂરિયાત પૂરી થઈ જાય। તો આવી રીતના તમને તમામ મટીરિયલ મળશે, તો આપણી સાથે જોડાયેલા હશો તો તમારે આવનારી બોર્ડની પરીક્ષા માટે કાંઈ બાકી રહેશે નહીં, એ બધી જ વસ્તુ આપણે છે એ સમયાંતરે મૂકતા જશું જેથી કરીને તમને ઉપયોગી નીવડે। ચાલો આગળ વધીએ, બીજો પ્રશ્ન છે કે માનવીની ચતુર્થક પ્રવૃત્તિનો અર્થ દર્શાવી તેની પ્રવૃત્તિઓ સમજાવો। તો જો મિત્રો આપણે બધી જ ચર્ચા કરીશું પ્રશ્નની, તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે, એટલા માટે વિડીયો પોઝ કરતા જજો તમે અને પછી વાંચી શકશો। તમારે વિડીયો એનો પોઝ કરી દેવાનો છે અને પછી એનો જવાબ છે એ તમે વાંચી શકશો। જે આ જે તૃતીય પ્રવૃત્તિઓ છે એમાં જે કઈ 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 વસ્તુઓનો સમાવેશ થાય છે, કઈ કઈ સેવાઓનો સમાવેશ થાય છે, એ બધી જ અહીંયા તમને સંપૂર્ણ જવાબ આપણે આપી દીધો છે, એટલે જવાબ એટલા માટે આપેલો છે જેથી કરીને તમને ખ્યાલ આવે કે કોઈ પણ પ્રશ્નમાં મારે કેટલો જવાબ લખવો। ત્રીજો સવાલ છે, માનવીની પંચમ પ્રવૃત્તિના લક્ષણો ચર્ચો। તો જે માનવીની પંચમ પ્રવૃત્તિ છે એના વિશે માહિતી આપવાની છે, તો એના વિશે આપણે જોયો। વિડીયો તમારે પોઝ કરતો જનો, વિડીયો પોસ્ટ કરતા જશો તો જ તમે સારી રીતે છે વાંચી શકશો। હવે ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય છે કે સર તમે વાંચીને કયો, તો વાંચીશું તો મિત્રો તો પણ વિડીયો ખૂબ લાંબો થઈ જશે ને તમારો સમય બગડે, એ હેતુથી આપણે છે એવું નથી વિચારતા, એટલા માટે બને ત્યાં સુધી તમને સરળતાથી બધી વસ્તુ પ્રોવાઈડ થાય અને મળી રહે એ હેતુથી આપણે કામ કરીએ છીએ। તો તમારે વિડીયો પોસ્ટ કરી દેવાનો અને પછી આખે આખો જવાબ જોઈ લેવાનો। ઇન્ફોર્મેશન ટેકનોલોજી સમજાવો, તો જોઈએ એનો જવાબ। ઇન્ફોર્મેશન ટેકનોલોજી, તો અહીંયા તમને આખું જ આપેલું છે, ભારતમાં બેંગ્લોર, ગાંધીનગર, હૈદરાબાદ, પુણે વગેરે શહેરમાં IT ક્ષેત્ર સંકુલો કાર્યરત છે। પછી વિશ્વમાં UK, ચીન, જર્મની અને જાપાન ઇન્ટરનેટ દ્વારા આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ ઝડપી થઈ રહ્યો છે આ બધા દેશોમાં। બેંકો પોતાની મૂડી ખૂબ જ ઓછા સમયમાં સ્થળાંતર કરી શકે છે, ઇન્ટરનેટના ઉપયોગથી થઈ શકે છે ને, હા, ખાલી ટ્રાન્સફર કરો એટલે અહીંથી અમાઉન્ટ તમારા ખાતામાંથી બીજા સામેવાળા વ્યક્તિના ખાતામાં। નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર આપો। પહેલું છે ઉચ્ચ સ્તરીય
સેવાઓ જણાવો, તો અહીં આપણે ઉચ્ચ સ્તરીય જે સેવાઓ છે એની ચર્ચા કરવાની છે. એટલે તમે આપણે આપી દીધું છે તો તમારે વિડીયો પોઝ કરતો જવાનો અને આ બધી ઉચ્ચ સ્તરીય જે સેવાઓ છે એને તમારે છે એ વાંચી લેવાની છે, જેથી કરીને તમે સારો એવો જવાબ તૈયાર કરશો તો પછી બોર્ડની પરીક્ષામાં પૂછાય તો તમે સારી રીતે જવાબ લખી શકો. બીજો સવાલ છે, વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક કોને કહેવામાં આવે છે, તે કયા શહેરમાં આવેલો છે? તો જોઈએ, વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક આપણે જે છે એની વિશે માહિતી લેવાની છે, જે કેલિફોર્નિયા સિલિકોન વેલી પ્રકારના ઔદ્યોગિક સંકુલત કાર્યરત છે, જે ભારતમાં બેંગ્લુરુ, ગાંધીનગર, હૈદરાબાદ, પુણે વગેરે શહેરોમાં કાર્યરત છે. નેક્સ્ટ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તનો ઉત્તર આપો. ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો અર્થ શું થાય છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે એનો અહીં આપણે આપ્યું છે, માહિતી આપી છે, તો તમારે વિડીયો પોસ્ટ કરીને જોઈ લેવાનું છે. બીજો સવાલ છે, સેવા ક્ષેત્રમાં રોજગારીની તકોમાં સતત વૃદ્ધિ થઈ રહી છે, કારણ આપો. તો જો આપી દીધું છે મિત્રો. ત્રીજો પ્રશ્ન છે, પંચમ પ્રવૃત્તિ એટલે શું? પાંચમી જે પંચમ પ્રવૃત્તિમાં શું કોને કહેવાય છે એની આપણે માહિતી આપી છે. નેક્સ્ટ, એક બે વાક્યમાં ઉત્તર આપો. સરકાર દ્વારા લોકો કઈ સેવાઓ અપાય છે? સરકાર દ્વારા તો કે સરકાર દ્વારા સુરક્ષા, શિક્ષણ, સ્વાસ્થ્ય, સફાઈ, કાયદાકીય વ્યવસ્થા જેવી અનેક પ્રકારની સેવાઓ સરકાર દ્વારા લોકોને અપાય છે. બીજો સવાલ છે, ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારોનું ઉદ્ગમ કેન્દ્ર કયો દેશ છે? તો ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારોનું ઉદ્ગમ કેન્દ્ર યુએસએ છે. ત્રીજો સવાલ, ચતુર્થક પ્રવૃત્તિ એટલે શું? તો કે માનવીને અપાતી વિશિષ્ટ પ્રકારની સેવાઓને ચતુર્થક પ્રવૃત્તિ કહે છે, જેમ કે સંસાધન, વીમો, માહિતી સંગ્રહ, માહિતીનું ઉત્પાદન વગેરે. ચોથો સવાલ, મનોરંજન સેવાના ઉદાહરણ આપો. તો દૂરદર્શન, રેડિયો, ફિલ્મ અને સાહિત્ય મનોરંજન સેવાના ઉદાહરણો છે. પાંચમો સવાલ છે, તૃતીયક પ્રવૃત્તિ કોને કહે છે? તો માનવીને આપી શકાય તેવી સેવાઓને તૃતીયક પ્રવૃત્તિ કહે છે, જેમાં ઉદાહરણ છે સુથાર, રસોઈયા, વકીલ, શિક્ષક, અધ્યાપક વગેરે દ્વારા અપાતી સેવાઓ તૃતીયક પ્રવૃત્તિઓ ગણાય છે. છઠ્ઠો સવાલ, સિલિકોન વેલી એટલે શું? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે માહિતી તકનીકના સંદર્ભે ઘણા વિકસિત ઉદ્યોગ ગૃહોનું એક સંકુલ એટલે સિલિકોન વેલી. નેક્સ્ટ, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી કયા નવા ક્ષેત્રનો વિકાસ થયો છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગથી જીનીટેક એન્જિનિયરિંગના નવા ક્ષેત્રનો ઉપયોગ થયો છે. પંચમ પ્રવૃત્તિ સાથે કયા પ્રકારના લોકો જોડાયેલા છે? તો પંચમ પ્રવૃત્તિ સાથે વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતો, નિર્ણય નિર્ધારકો, ઉચ્ચ પ્રકારના સલાહકારો અને નવી નીતિઓના નિર્ધારકો વગેરે પ્રકારના લોકો જોડાયેલા છે. પંચમ પ્રવૃત્તિની મહત્વની બાબતો, તો સૂચના પ્રાદ્યોગિક, માનવ સંસાધન, ગ્રાહક સહાયતા અને કોલ સેન્ટર સેવાઓને વધુ ઉત્પાદક, ઝડપી, સરળ બનાવવાની પ્રક્રિયાઓને પંચમ પ્રવૃત્તિના મહત્વની બાબતો છે. નેક્સ્ટ, આપણે વિકલ્પમાંથી સાચો વિકલ્પ જણાવવાનો છે કે સંદેશા વ્યવહાર એ ખૂબ સરળ બનાવનાર, તો કે ઇન્ટરનેટ ઓપ્શન એ. આઈએમપી સવાલ છે, પૂછાઈ ગયો બોર્ડની પરીક્ષામાં પણ, તો ધ્યાન રાખીશું. બીજો છે, ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની સેવાઓ ગણાય? તો કે તૃતીય પ્રકારની, કેમ કે અત્યારે ઇન્ટરનેટ વિના એક પ્રકારે આપણે અત્યારે હાલમાં એવી પરિસ્થિતિ ઊભી કરી છે કે લોકોને કે કોઈ પણ વ્યક્તિને ઇન્ટરનેટ જે વ્યક્તિ યુઝ કરતા હોય અને એની પાસે બે દિવસ ઇન્ટરનેટ ના હોય તો એમ લાગે કે કશું છે જ નહીં, જિંદગીમાં કશું રહી બાકી રહ્યું નથી, આવું ફિલિંગ આવે. હા, એવું નથી કહેતો મિત્રો, હાલમાં હજી એવું કોઈ શક્યતા નથી કે શક્ય જ નથી, જીવન જીવી જ ના શકે. હા, જે ફૂલ બંધાણી હોય ઇન્ટરનેટના એ લોકો એવું બની શકે, બાકીના સામાન્ય લોકો જે ક્યારેક ક્યારેક વાપરતા હોય એને એટલો બધો અસર થતી નથી. ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય? તો કે પંચમ ઓપ્શન બી, પંચમ. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતોનો વિકાસ થયો છે? તો કે ઓપ્શન ડી, કોમ્પ્યુટરનો. કેનો? કોમ્પ્યુટરનો. તો મિત્રો, અહીંયા આપણે સંપૂર્ણ છે પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશનની ચર્ચા કરી. તો આવી જ રીતના આપણે આર્ટ્સના તમામ વિષયો, કોમર્સના તમામ વિષયોનો આપણે સ્વાધ્યાય સોલ્યુશન, પાઠની સમજૂતી અને આવી રીતના એક્સ્ટ્રા એક્સ્ટ્રા મટીરિયલ એટલે કે પેપરો, એકમ કસોટી, આવી તમામ વસ્તુઓ છે આપણે આપણી ચેનલમાં મૂકીશું. તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે આ બધી જ વસ્તુ છે એ જોઈ શકશો.
तो आ वीडियो में अपने अँ सुधी राखी। थैंक यू। जय हिंद। जय भारत। अस्तु।